શું બેટા નામ શું છે તારું? વિયાન. શું તકલીફ થતી હતી તને? ગુમડા થતા હતા. પછી ગુમડામાં શું થાય? પેન થાય. બીજું શું થાય? તાણ થાય. અને પછી રમાય નહીં, હે ને? રમવામાં તકલીફ થતી હતી વિયાનને, હે ને? પછી તાવ આવે થોડો. પછી હવે કેવું છે? કેટલા દિવસમાં સારું થઈ ગયું? 2 દિવસમાં સારું થઈ ગયું. એમ? સરસ સરસ. 2 દિવસમાં વિયાનને સારું થયું. હવે રમે છે? ડોક્ટર મમ્મીને શું કહે? ડોક્ટરે રમવાનું કીધું. હવે ડોક્ટરે રમવાનું કીધું એટલે વિયાન રમ કરે છે, હે ને? હા. અને વચ્ચે શરદી ઉધરસ થઈ હતી, એમાં કેટલા દિવસમાં સારું થઈ ગયું? 2 દિવસમાં. હવે રમે છે? શું રમે છે? બેટ બોલ. કોની જોડે રમે? પપ્પા જોડે. પપ્પા સરસ રમે. અને તું? હું બેટિંગ કરું. એમ? કોહલી રમવાનું? કોહલી બનવાનું છે આપણે? શાબાશ. તો હવે વિયાનને સારું થઈ ગયું છે. ગુમડા થતા હતા, મટી ગયા, હે ને? તો થેન્ક યુ કહી દો. થેન્ક યુ.